ब्रह्मदापनु स्वागत छे। बीएपीएस संस्थानो निर्णय, आणंद अने खेड़ाना मंदिरो बंद रहेशे। बीएपीएस स्वामीनारायण मंदिरो रहेशे बंद, बीएपीएस ना 200 हरिमंदिरो बंद रहेशे। कोरोनाना कारणे लेवामां आव्यो छे आ निर्णय। अमदावाद शाहीबाग कार्यालयथी आ निर्णय लेवामां आव्यो छे। राज्यभरना मोटा भागना मंदिरो बंद करवामां आव्या छे। बीएपीएसे पण पोताना 200 मंदिरो बंद कर्या छे। आणंद अने खेड़ाना मंदिरोने पण बंद करवानो निर्णय करवामां आव्यो छे। आ निर्णय लेवामां आव्यो छे अमदावाद शाहीबाग कार्यालयथी। समग्र देश में फरी एक वक्त कोरोना वायरस की महामारी माजा मुकी है, तरह संक्रमण ने रोकवा माटे पोरबंदर ना मोटा भागना मंदिरों स्वेच्छाएं बंद कर देवामां आव्या छे। शहरनुं प्राचीन सुदामा मंदिर होय के पछी सांदीपनी खाते आवेल श्रीहरि मंदिर होय, तमाम मंदिरों पण दर्शनार्थीओ माटे बंद राखवामां आव्या छे। तो साथे ज गांधी जन्मभूमि कीर्ति मंदिर पण प्रवासीओ माटे बंद राखवा तंत्र द्वारा निर्णय लेवामां आव्यो छे। महत्वनुं छे कि आ पहला जिल्लाना तमाम बाग बगीचा अने चौपाटी सहित जवाना पर तो प्रतिबंध फरमावी ज देवायो हतो, साथे ज हवे मंदिरो पण बंद थई गया छे अने जिल्लाना तमाम धार्मिक स्थळो पर 5 થી વધુ લોકો એકઠા નહીં થવાને લઈને પણ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે। કોરોના વાયરસના જે કેસો સતત વધી રહ્યા છે ત્યારે પોરબંદર જિલ્લાના જે પર્યટન સ્થળો કહી શકાય, જે રીતે आप जोई रह्या छो कि जे कीर्ति मंदिर छे, सुदामा मंदिर छे के पछी हरि मंदिर होय के पोरबंदरना जे महत्वना चौपाटी सहितना जे फरवालायक स्थळो छे, रिवरफ्रंट होय, कमलाबाग होय सहितना जे स्थळो छे, ते जिल्ला मेजिस्ट्रेटना जे जाहेरनामुं बहार पाडवामां आव्युं छे के आ तमाम जग्याओ पर जे प्रवासीओ छे तेने जवा पर प्रतिबंध फरमावामां आव्यो छे। महत्वनी बात ए के जे कीर्ति मंदिर पर देश विदेशना जे प्रवासीओ लोको जे अहीं आवता होय छे ने आजे कीर्ति मंदिर जे परिसर छे ते प्रवासीओथी भरेलू जोवा मळतो छे, परंतु हाल जे रीते प्रवासीओने अहीं आवा पर प्रतिबंध लगाववामां आव्यो छे ने कोरोनानुं संक्रमण न फैलाय तेवा हेतुथी जे निर्णय करवामां आव्यो, त्यारे हाल तो पोरबंदरना तमाम जे फरवालायक स्थळो छे ते बंद छे अने कीर्ति मंदिरमां पण आप जोई रह्या छो के जे परिसर छे ते खाली जोवा मळी रह्यो छे अने हजु आगामी केटला समय सुधी आ जे स्थळो छे फरवालायक ते बंद रहेशे ते જોવું રહ્યું। પ્રતિસિલુ ન્યૂઝ 18 ગુજરાતી પોરબંદર। નવસારી જિલ્લામાં કોરોના દર્દીઓની હાલત કફોડી બની ગઈ છે। હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને ઓક્સિજનની ભારે અછત છે। નવસારી જિલ્લામાં આવેલી બી હોસ્પિટલ દ્વારા પત્ર લખી જિલ્લા આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવી। ચીખલી તાલુકામાં આવેલ સ્પંદન હોસ્પિટલ અને ગણદેવી તાલુકામાં આવેલ દમણિયા હોસ્પિટલ દ્વારા ઓક્સિજનની અછત હોવાનું પણ કરવામાં આવ્યું છે। સાંજ સુધીમાં પુરવઠો નહીં મળે તો દર્દીઓને થશે હાલાકી। આ તરફ છોટાઉદેપુરના વેપારીઓને ટેસ્ટ કરાવવા આદેશ કરાયો છે। વેપારીઓને ફરજિયાત ટેસ્ટ કરાવવા આદેશ કરાયો છે। ટેસ્ટ કરાવ્યાનો પુરાવો નહીં હોય તો દંડ કરવામાં આદેશ કરવામાં આવ્યા છે। ટેસ્ટ કરાવવા લાઇનો પણ લાગી છે। લાઇનોમાં સોશિયલ ડિસ્ટન્સનો અભાવ પણ જોવા મળ્યો। 3-3 દિવસથી વારો ન આવતા આક્રોશ પણ જોવા મળી રહ્યો છે વેપારીઓમાં। ન્યૂઝ 18 સંવાદદાતા સહજાબ ખત્રી સાથે જોડાઈ ગયા છે। સહજાબ, હાલમાં શું પરિસ્થિતિ છે કોરોનાને લઈને જિલ્લાની અને જે રીતે વેપારીઓને કહેવામાં આવ્યું છે શું વ્યવસ્થા કરવામાં આવી છે તે લોકો માટે? સિદ્ધાર્થ, રાજ્યભરમાં કોરોના વાયરસનો મહામારી ચાલે છે ત્યારે છોટાઉદેપુર પણ બાકાત નથી। છોટાઉદેપુરની અંદર પણ ચોંકાવનારા આંકડા સામે આવી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુર પ્રશાસને નિર્ણય કર્યો છે કે છોટાઉદેપુરના 6-6 તાલુકામાં જે વેપારી મંડળ છે તેઓએ આવશ્યક ફરજિયાત જે આરટીપીસીઆર ટેસ્ટ છે કરવાનો રહેશે, ત્યારબાદ જ પોતાની દુકાનને ખોલી શકશે એવો નિર્ણય કર્યો છે। ખાસ કરીને જે મહત્વની વાત એ છે કે વેપારીઓ મંડળે પણ એ નિર્ણયને આવકાર્યો છે અને પોતાની દુકાનો જે રોજગાર જે ધંધા જે શાકભાજીના વેપારીઓ છે તેઓ પોતાનો ધંધો છોડીને પણ આરટીપીસીઆર ટેસ્ટ કરવા માટે ટેન્ડ પર પહોંચી આવ્યા છે। પરંતુ આપણે જોઈએ ત્યારે કે મુખ્યમંત્રીએ પણ હમણાં આદેશ કર્યા છે કે લગ્ન પ્રસંગની અંદર પણ મેળાવડા થવા નહીં, 50 થી વધુ સંખ્યા એકત્રિત થવી નહીં, પરંતુ અહીંયા આગળ સોશિયલ ડિસ્ટન્સનો ભંગ થઈ રહ્યો એમ ચોક્કસથી લાગી રહ્યું છે। એટલે ચોક્કસ કહેવા છે કે જે આરટીપીસીઆર ટેસ્ટ કરવા માટે લોકો વેપારીઓ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે તે લોકોને પણ એક ભયભીત છે કે સંક્રમિત ન વધે, આજે એક ચેન તોડવા માટેનો મહત્વનો નિર્ણય કર્યો છે। પરંતુ તંત્ર તરફથી કંઈક આયોજન કરવામાં આવે તેવી વેપારીઓ તરફથી એક માંગ ઉઠી છે અને દુકાને દુકાને જે ટેસ્ટ કરવામાં આવે તો આ સંક્રમણ છે તે વધુ પ્રમાણમાં ફેલાય નહીં અને આરામથી જે વેપારીઓ છે પોતાનો રોજગાર પણ મેળવી શકે અને ટેસ્ટ પણ મેળવી શકે તે રીતનો નિર્ણય કરે તેવું વેપારીઓ મંડળ દ્વારા કહેવામાં આવી રહ્યું છે। જી સિદ્ધાર્થ, આભાર સમગ્ર માહિતી બદલ સજાબ। તો હાલમાં છોટાઉદેપુરની અંદર પણ કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વેપારીઓને ફરજિયાત ટેસ્ટ કરાવવાનું કહેવામાં આવ્યું છે। સુરતમાં ઇન્જેક્શનને લઈને રામાયણ હજી પણ યથાવત છે। ખાનગી હોસ્પિટલના કર્મી સિવિલ આવે છે અને કલેક્ટરે જ્યારે આપી દીધો છે આદેશ કે કોઈ પણ સિવિલ હોસ્પિટલ એટલે કે સરકારી હોસ્પિટલમાંથી ખાનગી દર્દીઓમાં
જે હોસ્પિટલમાં દાખલ છે તેવા દર્દીઓને ઇન્જેક્શન નહીં મળે ત્યારે ઇન્જેક્શન આપવામાં આવી રહ્યું છે અને તેને લઈને પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ખાનગી હોસ્પિટલના દર્દી સગાને મોકલે છે કે તેઓ જઈ અને રેમડેસિવિર ઇન્જેક્શન લઈ આવે, ન છૂટકે તેઓના સગા હોય જવું પડી રહ્યું છે અને રેમડેસિવિર માટે લાઇનમાં ઊભા રહેવું પડી રહ્યું છે. કલેક્ટરના આદેશની અવગણના પણ થઈ રહી છે. ભરૂચથી સમાચાર. મનસુખ વસાવાની ડેપ્યુટી સીએમને ફરિયાદ. જંબુસરના સરકારી તબીબ પર આરોપ છે. તંત્રની સૂચના છતાં સિવિલમાં ન થઈ સારવાર. સરકારી હોસ્પિટલના તબીબ ગાંઠતા નથી. તબીબ પોતાની ખાનગી હોસ્પિટલ ચલાવવામાં મશગુલ છે. તબીબ સરકારી હોસ્પિટલમાં આવતા નથી તેવી વાત પણ કરવામાં આવી છે મનસુખભાઈ તરફથી. અને મનસુખભાઈએ આ વાત કરી છે ડેપ્યુટી સીએમ નીતિન પટેલને. એ પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી છે મનસુખ વસાવા તરફથી નાયબ મુખ્યમંત્રીને અને આરોગ્યમંત્રીને નીતિન પટેલને જાણ કરવામાં આવી કે એક ડૉક્ટર કે જેને સરકારી ડ્યુટીમાં રાખવામાં આવ્યા છે ત્યાં આગળ લોકોને સારવાર આપવામાં તેઓ નિષ્ફળ જઈ રહ્યા છે. કારણ કે પોતાની ખાનગી હોસ્પિટલમાં તેઓ એટલા વ્યસ્ત છે કે જેના કારણે તેઓ સરકારીમાં જે તેમની ડ્યુટી છે તેમાં સમય નથી આપી શકતા. વિદેશી કોવિડ વેક્સિનને ઝડપથી અપાશે મંજૂરી. ભારતમાં મંજૂરીની પ્રક્રિયા ઝડપી બનાવાશે. કેન્દ્ર સરકારનો આ મોટો નિર્ણય છે. રસીકરણને ગતિ આપવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે કે વિદેશની જે પણ વેક્સિન્સ છે જે ભારતમાં આવી અને ટીકાકરણ માટે તૈયારી બતાવશે તેઓની વેક્સિનને ઝડપી અને તુરંત શક્યતાઓના આધારે મંજૂરી આપી દેવામાં આવશે. અને આ મંજૂરીથી રાજ્યની અંદર અને દેશની અંદર અનેક જગ્યાએ રસીકરણની પ્રક્રિયાને વધુ ઝડપી બનાવવાનો પ્રયાસ કરાશે સરકાર તરફથી. મહેસાણામાં પોલીસ સ્ટેશનમાં માર મારતો એક વિડીયો વાયરલ થયો છે. પીઆઈની ચેમ્બરમાં પટ્ટાથી માર માર્યા બાદ પોલીસ પટ્ટાથી માર મારતી હોય તેવો એક વિડીયો વાયરલ થયો. માર મારતો આ વિડીયો વાયરલ થતાં આરોપીઓને ન્યાય મળે તે માટેના પ્રયાસ થઈ રહ્યા છે. કારણ કે જે આરોપીઓને પટ્ટાથી મારવામાં આવી રહ્યો છે તે વિડીયો કઈ રીતે લીક થયો તે પણ એક સવાલ છે. બીજી વાત એ પણ છે કે આ વિડીયોએ વિવાદ ઊભો કર્યો છે કે પોલીસ કઈ રીતે પટ્ટે પટ્ટે આરોપીને મારી શકે છે. વિડીયો કડી પોલીસ સ્ટેશનનું હોવાનું હાલમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.